नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्विता च नमो विष्णुपादाय कृष्णपृष्ठाया भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात् देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रील प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्वेने। श्रीला प्रभुपाद की जय। श्रीला गोविंद ने प्रणाम। तो આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 14 જેનું નામ છે આપણે ગુણત્રય વિભાગયોગ અથવા પ્રકૃતિના ભૌતિક પ્રકૃતિના 3 ગુણ। હવે આ અધ્યાય બહુ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે। અધ્યાય નાનો છે, બહુ મોટો નથી, ફક્ત 27 શ્લોક છે અને બહુ સરળ અધ્યાય છે। આમ પણ અગત્યનું એટલા માટે છે કારણ કે આપણે બધા અત્યારે ભૌતિક પ્રકૃતિ માયાના આપણે ત્રિગુણી માયાના હેઠળ આપણે આવેલા છીએ। જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું આગલા અધ્યાયમાં કે એકવાર આપણે જન્મ લઈને પછી આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવી જઈએ છીએ અને પછી એના સંસર્ગમાં આવીને અલગ અલગ ઈચ્છાઓ અને બધું આપણે કેળવીને અલગ અલગ કાર્યોમાં એમાં પ્રવૃત્ત થઈએ છીએ। તો આ જે ત્રિગુણી માયા જે છે એ કેવી ટાઈપની ત્રિગુણી માયા છે, એમાં કેવા કેવા કેરેક્ટરિસ્ટિક્સ હોય છે માણસના, કેવી રીતે એમાં પ્રવૃત્ત થાય છે, કેવી રીતે એની વિચાર શ્રેણી હોય છે, કેવી રીતે એમની કાર્ય કરવાની પ્રણાલિકા હોય છે અને કેવી રીતે આ ત્રણેય ગુણોને પારખી શકે કે ભાઈ પોતે કયા ગુણમાં અત્યારે જીવે છે, સાથે સાથે પોતાની અંદરમાં કઈ ટાઈપના વધારે ગુણો વધારે કરવાના છે અને અથવા કયા ગુણોને ઓછા માત્રામાં કરવાના છે અથવા કયા ગુણોને સદંતરને નાશ કરવાની જરૂર છે, એ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે। કારણ કે આ ત્રણેય 3 ગુણો જે છે આપણામાં જરૂરી નથી કે હંમેશા એક જ માત્રામાં અથવા તો ઇક્વલ માત્રામાં આપણે હાજર હોય। આપણે આનો જે માત્રા જે છે આપણે દર વખતે દર ક્ષણે આપણે ઉપર નીચે થઈ શકે છે। આપણે જો ઘણીવાર આપણે કોઈક સ્થિતિ ને પરિસ્થિતિ આવે ત્યારે આપણે એટલા સરસ રીતે શાંત ને એવા હોઈએ અને એ જ દિવસે પાછું બપોરે કે એવી કોઈ ઘટના થઈ ગઈ તો આપણે કેટલા ઉત્તેજિત થઈ જઈએ આપણે। એટલે કે એ પણ શું છે આપણને દેખાડે છે કે ભાઈ સવારે આપણે માની લો સત્વગુણમાં જીવતા હોઈએ અને બપોરે અચાનક આપણે તમોગુણ જેવા થઈ જઈએ અને સાંજના પાછો આપણને લાગે કે આપણે રજોગુણમાં જીવવા લાગ્યા છે। એટલે કે આ જે માત્રા જે છે ગુણોનો જે માત્રા એ આપણે ક્ષણે ક્ષણે અથવા આપણે આખા દિવસમાં ગમે તે રીતે આપણને પ્રભાવિત કરતે જ રહેતું હોય છે। તો આપણે એને કેવી રીતે કંટ્રોલમાં રાખવું અને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એનો રસ્તો બી બતાવશે કે આપણે આ ગુણોને ગુણાતીત કેવી રીતે થવું અથવા ગુણોને આપણે સરપાસ કેવી રીતે કરવા, ઓળંગ કેવી રીતે અથવા એને ઓવરટેક કેવી રીતે કરવા, એ પણ સોલ્યુશન ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપશે। એટલે કે આ અધ્યાય સમજવામાં બહુ સરળ છે। આપણે
શ્લોકો પણ બધા બહુ સરળ શ્લોકો છે અને આપણે જે પ્રમાણે ભાષાંતર ને બધું જોશું આપણને બહુ ઈઝી લાગશે, પણ એટલું ઈઝી આપણને આચરણ કરવામાં છે ને જરા ડિફિકલ્ટ છે. એટલા માટે આપણે કહીએ કે ભાઈ આ ત્રિગુણી માયાને આપણે ઓળંગવી આપણે બહુ જ આકરી છે. અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એ આપણને કહેશે કે આ જે મનને આપણે બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. જેવી રીતે આપણે મનને કંટ્રોલમાં કરવું બહુ ડિફિકલ્ટ છે, છઠ્ઠા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવ્યું, એવી જ રીતે આ અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહેશે કે હા, ત્રિગુણી માયાને ઓળંગવી ઘણી દુષ્કર છે, પણ ડેફિનેટલી જેમ ભગવાન શ્રી કૃષ્ણે મનને કેવી રીતે કંટ્રોલમાં રાખવું એનું સોલ્યુશન બતાવ્યું હતું, તો આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રિગુણી માયાને બી આપણે કેવી રીતે ઓળંગી શકીએ અથવા તો કેવી રીતે વધારે ને વધારે આપણે સત્વગુણ કેળવી શકીએ એ પણ સોલ્યુશન ભગવાન શ્રી કૃષ્ણ આપણને આવશે. અને અંતમાં એક અર્જુન જ્યારે પ્રશ્ન પૂછે છે કે ભી જે આ ગુણાતીત વ્યક્તિ હોય અથવા ગુણોને પાર કરી લીધા હોય એનું જીવન આચરણ કેવું હોય, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે આપણને 4 શ્લોકમાં વર્ણવશે અને એમાં આપણને 9 કેરેક્ટરિસ્ટિક જાણવા મળશે કે જે ગુણાતીત વ્યક્તિ હોય એ કેવી રીતે પોતાનું જીવન આચરણ કરતો હોય. તો આપણે એ પ્રમાણે સમજીને એક સારાંશ રીતે આપણે કીધું. હવે આપણે જોઈએ ડિટેલમાં સમજવાની કોશિશ કરીએ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તો આ જે અર્જુનના પ્રશ્ન દ્વારા નથી શરૂ થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે, કારણ કે આપણે જોઈ ગયા હતા ગઈકાલનો આપણે જ્યારે અધ્યાય કવર કર્યો એમાં એક છેલ્લી ચીજ હતી જેમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે ભાઈ આને કેવી રીતે ઓળંગાય. તો એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ એનું એડ નહોતું કર્યું, એટલે અત્યારે આ 14મા અધ્યાય ફરીથી પોતે લે છે આપણને અને એ સરસ રીતે આપણને ડિટેલમાં સમજાવે છે. એટલે પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ભગવાને કહ્યું, હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ. કેમ ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે આ જ્ઞાનને હું પુનઃ કહીશ? પુનઃ કહીશ એટલે કે શું? રિપીટ કરીશ અથવા તો ફરીથી કહીશ. તો કોઈ મને કહી શકશે કે ભગવાન શ્રી કૃષ્ણએ કયા અધ્યાયમાં આપણે જસ્ટ ખાલી ટચ એન્ડ ગો કરીને કરેલું હતું? આપને હિન્ટ રૂપે હું આપી શકું કે આપણે ટોટલ 4 અધ્યાય હતા જેમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયાના 2-4 શ્લોકમાં આપણને ટચ એન્ડ ગો કરીને વર્ણવેલું હતું અને લગભગ એ શ્લોકો પણ આપણે આમાં લીધેલા છે આપણે લેવલ 1માં. કોઈ એક મને અધ્યાયનું નામ કહેશે અને જો શ્લોક નંબર કહે તો બહુ જ સારું લાગશે. હરે કૃષ્ણ. આપ પ્રયત્ન કરી શકો છો. કયો અધ્યાય હતો જેમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયા વિશે આપણને કહે છે અને સમજાવે છે? સંક્ષિપ્તમાં સમજાવે છે, ખાલી ટચ એન્ડ ગો કરીને આપણને. હરે કૃષ્ણ. કોઈ તો પ્રયત્ન કરો. ચેટ બોક્સમાં નરેન્દ્ર પ્રભુજી લખેલું છે ત્રીજો અધ્યાય, બરોબર, ઓકે. હજી કોઈ? ટોટલ 4 અધ્યાય એવા હતા અત્યાર સુધીના. અને ચાલો હજી ઓર સરસ હિન્ટ આપી દો, બીજાથી લઈને 7મા અધ્યાય સુધીમાં જ છે. તો ત્રીજો તો આવી ગયો, બરોબર. હજી કોઈ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ આપણે પ્રભુજી. જેમાં ઓલી અજામિલ ને ભરત રાજાની સ્ટોરી હોય છે એ અધ્યાય, એ એક્ઝામ્પલ લખ્યું. એ અધ્યાય આપણે 8મો અધ્યાય હતો, અજામિલ વાળો. અક્ષય પ્રભુજી કે છે 8મા અધ્યાયમાં નથી શ્લોક કે આપણે. અને હા, અક્ષય પ્રભુજી કે છે ગીતા સારાંશ એટલે કે બીજો અધ્યાય બરોબર છે. દક્ષા માતાજી બી કે છે બીજો અધ્યાય બરોબર છે. ઓકે, ધેટ મીન્સ બીજો ત્રીજો તો આપણી પાસે આવી ગયો. હજી 2 અધ્યાય બાકી રહ્યા. હવે તો એકદમ ઈઝી છે આપણા માટે. હા, ચોથો અધ્યાય બરોબર, ઈ પણ આવી ગયો. હા, ચલો હવે હજી એક અધ્યાય બાકી રહ્યો. કયો અધ્યાય બાકી રહ્યો? 5મા નથી. હવે તો એકદમ ઈઝી થઈ ગયું. છઠ્ઠો અધ્યાય ધ્યાન યોગ. ના, છઠ્ઠો અધ્યાય ધ્યાન યોગમાં બી નથી આવતું. 7મા અધ્યાયમાં આવે છે, બરોબર. તો હવે આમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં આપણને જો આપની પાસે કાગળ પેન નહીં હોય તો એ પણ આપ નોટ કરી શકો છો. આ બધા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શોર્ટમાં બધું આ જ રીતે કીધેલું હતું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પુનઃ કહીશ. તો બીજા અધ્યાયનો આપણે 45મો શ્લોક હતો, ત્રીજા અધ્યાયનો 5મો, 27મો, 29મો અને 33મો. એવી રીતે 4 શ્લોક આપણે ત્રીજા અધ્યાયમાં આવ્યા હતા કર્મયોગમાં. અને ચોથો અધ્યાય જે જ્ઞાન યોગ છે એમાં આપણે 11મો અને 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અમને ત્રિગુણી માયા વિશે આપણને બતાવે છે. અને 7મો અધ્યાય જે જ્ઞાન વિજ્ઞાન યોગ હતો એમાં આપણે 12મો અને 14મો શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. તો હવે ક્યારેક બી આપણને આવો કોઈ પ્રશ્ન આવે ને તો એક આપણે જસ્ટ હિન્ટ તરીકે કહું, આપણે છે ને બીજા અધ્યાયનું તો નામ છે ને એમને જ આપી શકીએ.
કોઈ તમને પૂછે ને કે ભાઈ ક્યાં અધ્યાયમાં આ જ્ઞાન આપણને બધું મળે છે, કારણ કે બીજા અધ્યાયને ગીતાનો સારાંશ એટલા માટે જ કહેવાય છે કે આખી ભગવદ્ ગીતાનું બધું જ બીજા અધ્યાયમાં આવેલું છે. એટલે કે તમે લોકો કોઈને પણ આવો કોઈ પ્રશ્ન પૂછે ને તો તમે એને એકદમ વિના હિચક તમે બીજો અધ્યાય આપી શકો. ક્યાંક ને ક્યાંક બીજા અધ્યાયમાં ગોતશો ને તો એ તમને ક્યાંક પડી જશે એમાં આપણને એવી રીતે. અને પછી ડેફિનેટલી ચોથો અધ્યાય જ્ઞાન યોગ છે અને સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આ બધાનું જ્ઞાન આપેલું છે આપણને, એટલે એ બે ચોથો અને સાતમો અધ્યાય બી આપણે એ રીતે આપણે ટાંકવી શકીએ આપણને. તો હવે આ રીતે જોઈએ આપણે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરમ જ્ઞાનને પુનઃ કહીશ, એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને લગભગ 10 થી 12 શ્લોકોમાં આપણને પહેલાના અધ્યાયોમાં આ બધી ચીજ આપણે ત્રિગુણી માયા વિશે આપણને થોડું આપણને જ્ઞાન આપેલું છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એટલે કે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ જે કાંઈ પણ આપણને ભગવદ્ ગીતામાં જ્ઞાન આપેલું છે ને એ બધું છે ને આપણને પુરાવાની સાથે સમજાવેલું છે, અથવા તો દ્રષ્ટાંત સાથે સમજાવેલું છે, અથવા તો ક્યારેક ક્યારેક કમ્પેરિઝન આપીને સમજાવેલું છે. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ રીતે કહે છે કે જેણે આ બધું જ્ઞાન મેળવેલું છે એવી રીતે ઘણા લોકો એવા ઋષિ મુનિઓ અથવા મહારિષિઓ બધા થઈ ગયા હતા જે લોકોએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ જે આગળ કહે છે 5મા શ્લોકમાં કહે છે ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે. એટલે કે આપણે ઓલરેડી જાણી ગયા હતા કે ભાઈ આ જેમ આપણે કમ્પ્યુટરમાં આપણો સોફ્ટવેર કેમ ડાઉનલોડ કરેલું હોય એવી રીતે આ ભૌતિક પ્રકૃતિમાં એક સોફ્ટવેર ઓલરેડી ડાઉનલોડ કરેલું છે. જેમ આપણે દાખલો લઈએ, આપણા લેપટોપ અથવા કમ્પ્યુટરમાં માની લો વિન્ડોઝ હોય આપણે, તો વિન્ડોઝમાં પણ આપણે એના 3 પાર્ટ હોય, એક વર્ડ ડોક્યુમેન્ટ હોય, એક્સેલ હોય, પાવર પોઈન્ટ હોય. તો એવી જ રીતે આ જે સોફ્ટવેર ભૌતિક પ્રકૃતિમાં જે ઓલરેડી ડાઉનલોડ કરેલું છે યુક્ત એટલે કે ઓલરેડી ઇન્સ્ટોલ્ડ કરેલું, ડાઉનલોડ કરેલું. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એના પણ 3 પાર્ટ છે. ક્યાં 3 પાર્ટ છે? તો કે તે છે સતો, રજો અને તમો ગુણ. આવી રીતે ઈ સરસ મજાનું સોફ્ટવેર જે આ ભૌતિક પ્રકૃતિમાં ઇન્સ્ટોલ્ડ કરેલું છે, ડાઉનલોડ કરેલું છે, એના 3 પાર્ટ છે, તો કે સતોગુણ, રજોગુણ અને તમોગુણ. હે મહાબાહુ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. એટલે કે કોઈ પણ જીવ જ્યારે આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, જન્મ લે છે, ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે આના સંદર્ભમાં છે ને આપણે એક દાખલો લેશું આપણે કે કેવી રીતે આ બંધાઈ જાય છે એ સમજવા માટે. કે આપણે બધાને પ્રશ્ન થાય કે ભાઈ કેવી રીતે માણસે જીવ જન્મ લીધો હોય અને ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવી ગયો તો એનાથી બંધાઈ કેવી રીતે ગયો. ઘણી વાર આપણને આ લોકો કોઈ પ્રશ્ન પૂછે કે ભાઈ હાઉ, કેવી રીતે. તો એના સંદર્ભમાં આપણે એક દાખલો લઈએ કે માની લો આપણે નવજાત શિશુ હોય આપણે, અને નવજાત શિશુ આપણે હોસ્પિટલમાંથી માં અને નવજાત શિશુ બંને માની લો ઘરે પાછા આવ્યા, સરસ મજાના ડિલિવરી ને બધું થઈ ગયા પછી આપણે ઘરે આવ્યા. હવે જેવું બાળક ઘરે આવે ત્યારે બાળકને ખબર છે બધું કે આ મારું ઘર છે, આ મારા માતા પિતા છે, આ મારા રિલેટિવ છે, આ મારા ભગવાન છે. બાળકને કાંઈ ખબર હોય છે? તમે કહો મને. બાળકને કશું ખબર નથી હોતી. પણ હવે જેવો બાળક ઘરમાં આવ્યો, બધા એને જોવા કરવા આવે ત્યારે બધા શું કે હું તારો મામો, હું તારો કાકો, આ તારી કાકી, આ તારી ચાચો, આ તારી મામી, આ તારી ફુવા, આ તારી ફૈબા, આ તારા આ દાદા દાદી, આ તે બધું કરીને બધા કે. અને પ્લસ હજી પાછા શું બધા કે ભાઈ આ તો આના જેવો દેખાય છે, આનું નાક તો આના જેવું છે, આની આંખ તો આના જેવી છે, એકદમ મોટો થઈને આના જેવો થવાનો છે, આ રીતે જ કરવાનો છે બધું. એટલે કે કેટલી બધું આપણે આવી જાય એ પ્રમાણે. ઓલું બાળકને તો બિચારાને કાંઈ ખબર ન હોય. હજી બાળક તો હજી બિચારું કહે ને કે આંખે ખોલી ન શકતો હોય પૂરેપૂરું, એવી રીતે હોય. ત્યાં તો એની ઉપર આવીને આ બધા રિલેશન ઓલરેડી ઇમ્પોઝ કરવામાં આવેલા. એને તો બાળકે તો કોઈને નથી કીધું કે તમે મારા મામા બનવા આવો, તમે મારા ભાઈ બનવા આવો, તમે મારા કાકા બનવા આવો, પણ ઓલરેડી બધા રિલેશન એના ઉપર આવી રીતે ધપાઈ ગયા, આપણે એવી રીતે થઈ ગયા. અને પ્લસ પછી ઘણા લોકો તો એના ગુણ કર્મ ની પ્રમાણે એટલા આગળ પહોંચી જાય કે આના જેવો થશે, આમ દેખાશે, ઓલો થશે, નાક આના જેવું થાય, મોઢું આના જેવું થાય, એવી રીતે બધું કહેવા લાગે. આપણે બધા પોતપોતાના મંતવ્ય બતાવી રાખે. તો એવી જ રીતે જેમ જયારે બાળક ઘરમાં આવ્યો, બધા રિલેશન થી જેમ ઓટોમેટિકલી એ બંધાઈ ગયો, એને પોતે કરવા નથી જતો, તો એવી જ રીતે જયારે આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવી ગયો જીવાત્મા અથવા તો એ જીવ, ત્યારે ઓટોમેટિકલી આ 3 ગુણ દ્વારા બંધાઈ જાય છે. એ લોકો પણ તો આવીને પોતાનો રોલ પ્લે કરે. આપણે જેમ આપણે બધા રિલેટિવ ને લોકો આવીને પોતપોતાને કે છે, બાળકને કે છે કે હું તારો આને, એવી રીતે તો ત્રિગુણી ભાઈ પણ એ ઓટોમેટિકલી એમાં આપણે એના સંસર્ગમાં આવીને આપણે ત્રિગુણોથી બંધાઈ જઈએ છીએ. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક એક ગુણ સરસ રીતે ડિટેલમાં સમજાવશે. એમાં કેવી ગતિ થાય છે, કેવી આપણી વિચારવાની પ્રક્રિયા હોય છે, કેવા આપણે કાર્ય કરીએ છીએ, એ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક એક ગુણ દ્વારા આપણને સમજાવશે. તો પહેલા આપણે જોઈએ 6ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ નિષ્પાપ સત્વગુણ. નિષ્પાપ એટલે અર્જુન એવી રીતે સંબોધે છે. સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો હોય છે. શું કામે? તો કે ભાઈ જે માણસ સત્વગુણમાં જીવતો હોય એ આપણે જ્ઞાની હોય, અને જ્યાં જ્ઞાન હોય અથવા જ્યાં પ્રકાશ હોય ત્યાં એને ખબર પડતી હોય કે ભાઈ કયા કર્મ મારે પાપ કૃત્ય કર્મ છે અને કયા કર્મ મારા સારા કર્મ છે અથવા આધ્યાત્મિક કર્મ છે. એ બધાને સરસ રીતે જાણતો હોય કે ભાઈ શું કે સકામ કર્મ, અકર્મ અને વિકર્મ ત્રણેય ચીજને સરસ રીતે ડિફરન્શિએટ કરીને એ પ્રમાણે જાણતો હોય. એટલા માટે એને પાપ કર્મથી એ મુક્ત થઈ શકે છે. પછી જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. ડેફિનેટલી જ્યારે આવું જ્ઞાન મળી ગયું હોય અને એવા એના કર્મ હોય તો પછી એને પણ સુખ અને શાંતિ પ્રમાણે મળે અને જ્ઞાનથી એ બદ્ધ થઈ જાય છે. હવે આમાં એક ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ ચીજ આપણને ક્લિયર કરે છે કે સત્વ ગુણમાં બી જો માણસ જીવતો હોય ને તો પણ એ બંધાયેલો તો છે જ આપણે. એટલા માટે જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. સુખ શું કામે? તો કે ભાઈ એ બધું સમજી ગયું છે, એ પ્રમાણે જ્ઞાન મેળવી લીધેલું છે અને બધા એવા મોહ માયા આકર્ષણ છે નહીં, રાગ દ્વેષ ક્રોધ છે નહીં, અહંકાર ને બધું વયું ગયું છે. એટલે કે સરસ રીતે પોતે સુખ પામે છે અને એ જ્ઞાનથી આપણે બદ્ધ થઈ જાય છે. એટલે કે એ એવા ને એવા સત્વગુણમાં એ જીવે છે. એટલે કે એમાં પણ એ બંધાયેલો તો છે જ. આપણે એમ નથી કે સત્વગુણમાંથી જીવે છે એટલે કે આપણે ગુણાતીત થઈ ગયો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક મેકેનિઝમ આપણે સમજી લઈએ પહેલા કે આ કેવી રીતે આપણે સત્વગુણમાં આપણે જીવતા હોઈએ તો આપણે કેવી આપણી કાર્ય કરવાની પ્રણાલિકા હોય. જેમ આપણે શું છે વિચાર. હવે આપણા મનમાં અઢળક વિચારો આવતા હોય અને એ પણ આપણે કહીએ ને જેમ આપણે સાગરના મોજા આવતા હોય એ આપણે એવી જ રીતે વિચારોને આપણા મનમાં આવતા રોકી શકતા નથી આપણે. એ તો આવવાના જ છે આપણે. એવી રીતે માની લો વિચારો બધા આવે. હવે જેમ આપણે વિચારોની સાથે આપણે ઇમોશન એટલે કે આ શું છે આપણા થોટ્સ થયા. હવે એ વિચારોની સાથે આપણે લાગણી એટલે કે આપણું ઇમોશન જ્યારે આપણે એટેચ કરીએ અને એ પછી લાગણીને જ્યારે એટેચ થયા પછી આપણને એ કાર્યમાં પ્રવૃત્ત થવાની ઈચ્છા થાય કે ના ચલો હવે મારે આ કાર્ય કરવું છે, આ વ્યક્તિને મેળવવી છે, આ વસ્તુ મેળવવી છે અથવા આ જગ્યાએ જવું છે. એટલે કે પછી આપણે એમાં ઈચ્છુક થઈએ. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમ સમજાવે છે કે સૌ પ્રથમ આપણા મનમાં ખરાબ વિચારો અને સારા વિચારો બધા વિચારો આવતા હોય છે જેમ સાગરના મોજા આવે છે. પણ આપણને જ્ઞાન હોય છે એમાં સાત્વિક ગુણમાં જીવતા હોઈએ એટલે શું કરીએ આપણે ખરાબ વિચારને ત્યાં ને ત્યાં જ આપણે રોકી દઈએ અને એને આગળ વધવા ન દઈએ. એટલે કે આપણે એમાં લાગણીમાં એડ ન થાય અને જે સારા વિચારો જે છે એમાં આપણે આપણી લાગણી એડ કરીએ અને પછી આપણે એ કાર્યમાં પ્રવૃત્ત થઈએ. જેમ કે આપણે એક દાખલો લઈએ. અત્યારે સવારે આપણે 6 વાગ્યાનો આ બેચ છે તો ડેફિનેટલી આપણે 6 વાગ્યાનો બેચ એટેન્ડ કરવું હોય સરસ રીતે આપણે અને એમાં પણ જો શ્લોકા પઠન બી એટેન્ડ કરવું હોય તો આપણે વહેલું ઉઠવું પડે. હવે આપણા મનમાં ત્યારે બે વિચાર આવે. કોણ વહેલું ઉઠે? હવે શું કામે શું કરવું છે વહેલું ઉઠીને? પછી આપણે સાંભળી લેશું ને આમ છે ને તેમ છે બધું આપણે ક્યાંક વિચારે એટલે આવા ટાઈપના બે વિચાર આવે. પણ હવે જયારે માણસને જ્ઞાન હોય કે ના ભાઈ આ જ્ઞાન મેળવવું બહુ જરૂરી છે, મહત્વનું જ્ઞાન છે, આપણને આપણા ઘરે બેઠા આપણને સરસ રીતે આવી રીતે જ્ઞાન લેવાનો મોકો મળે છે, લાવો મળે છે, તો આપણે એમાં વધવું જોઈએ આપણે આગળ. એટલે કે શું કરે ઓલો જે ખરાબ વિચાર આવ્યો હતો કે ભાઈ ના મોડું ઉઠવું છે એને ત્યાં ને ત્યાં દબાવી દે, એમાં પ્રવૃત્ત ન થાય. અને જે સારો વિચાર છે કે ના ભાઈ મારે સરસ રીતે આજનો અધ્યાય ને બધું જાણવું છે, બહુ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે, મને બધું જાણવા મળશે, તો એ રીતે એ વિચારમાં પોતાની લાગણી ઉમેરે અને એ રીતે પોતે પ્રવૃત્ત થઈ જાય. અને એ રીતે સરસ મજાનો આપણે નાહી ધોઈને બધું કરીને આપણે સરસ આપણે આવી રીતે આપણે જ્ઞાન મેળવવા બેસી જાય. આથી આપણે સાત્વિક ગુણમાં જે લોકો જીવતા હોય એવી રીતે. હવે આ જ પિક્ચર આપણે એક એક કરીને આપણે બધા ગુણ પરથી આવશે. રજોગુણ પછી બી આવશે અને એ રીતે તમોગુણ પરથી બી આવશે આપણને. તો હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને રજોગુણ બતાવે છે. તો 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા તથા તૃષ્ણાને કારણે થાય છે. એટલે કે તડપને કારણે. એટલે કે આવી શું છે આપણને
આવી કંઈક ને કંઈક આપણા મનમાં આકાંક્ષા અથવા તો ઈચ્છાઓ જન્મે. આમ મેળવી લઉં, ઓલું મેળવી લઉં, આને જોઈ લઉં, ઓલાને મેળવી લઉં, આમ કરી લઉં, તેમ કરી લઉં. કંઈક ને કંઈક બધું થતું હોય આપણા. જેને કહીએ ને આપણે અનક્લાસિફાઈડ, એટલે કે ભાઈ ગમે તેટલા આપણે જે કાંઈ પણ આપણને ઈચ્છા થાય તરત ને તરત આમ થાય. આપણે હા, ચાલ ને આ કરી લઉં, આ નવી ચીજ નીકળી છે આના જોઈ લઉં, ઓલું તો આવું છે ને આમ કરી લઉં, એમ કરી લઉં. બધું કંઈક ને કંઈક આવી અમર્યાદિત ઈચ્છા અને આકાંક્ષા અને તૃષ્ણા આપણા મનમાં જન્મતી રહેતી હોય. અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. પહેલા શું છે, જ્ઞાનથી બદ્ધ થાય છે અને અહીંયા સકામ કર્મથી બંધ થાય છે. એટલે કે પોતે કર્મફળની પ્રાપ્તિ માટે એ રીતે કાર્યમાં પ્રવૃત્ત થયો, એટલે કે પોતે એમાં બંધાઈ ગયો. હવે આને પણ સમજાવવા માટે આપણે પિક્ચર જોઈ લઈએ આપણે, કે આમાં પણ શું છે, આપણને સારા વિચારો અને ખરાબ વિચારો બંને આવે છે. પણ આપણે શું છે, ત્યારે એ પ્રમાણે પ્રોપર ડિસિઝન નથી કરી શકતા કે શું કરવું. પણ માની લો કે થોડું ઘણું આપણે બધું જ્ઞાન હોય તો આપણે શું કરીએ, સારા વિચારોને આગળ કરવા આપણે પ્રવૃત્ત થઈએ. પણ સાથે સાથે આપણી ફળની ઈચ્છા બી છે એમાં. એટલે કે હવે એ ફળની ઈચ્છા જ્યારે એટેચ થઈ ગઈ, આપણે એ વિચારની સાથે આપણે લાગણી અને ઇમોશન એટેચ થઈ ગયા, એટલે કે હવે આપણને શું થાય, કમ વોટ મે, મારે તો આ કરીને જ રહેવું છે, મારો આ સંકલ્પ છે, મારો આ નિર્ણય છે જ. હવે એ આપણે કમ્પ્લીટ કરવા માટે આપણે શું હોય, મનમાં ક્યારેક ને ક્યારેક શું છે, આપણને એવા ખરાબ વિચારો બી અથવા ખરાબ આપણને એવા બી વિચારો આવે કે ભાઈ એ આપણે ફળની પ્રાપ્તિ કરવા માટે એનો પણ આપણે સહારો લેવો પડે. એટલે કે સારા વિચારો ખરાબ વિચારો બંનેનું કોમ્બિનેશન થઈ જાય આપણું. હોઈ શકે આપણે ખરાબ વિચારોનું ઓછું માત્રા હશે એમાં, પણ ડેફિનેટલી આપણે જરૂરી થઈ જાય કે એ આપણે ન કરીએ તો આપણું એ કામ પૂરું ન થાય, અથવા તો આપણને જે ફળ જોતું એ ફળની ઈચ્છા આપણી પૂરી ન થાય. એટલા માટે આવી રીતે આપણે થોડું ઘણું એ પણ આપણે કરતા હોઈએ, અને આવી રીતે આપણે આપણા કર્મમાં આપણે ઈચ્છિત થઈને આપણે પ્રવૃત્ત થઈએ આપણે. આ થયો આપણે રાશિ ગુણ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તમો ગુણ વિશે કહે છે. તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમો ગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પ્રતિકૂળ પાગલપણ એટલે પ્રમાદ, એટલે કે પ્રોક્રાસ્ટિનેશન, એટલે કે આજ કરે સો કલ, કલ કરે સો પરસુ, એવી રીતે જીના હે બરસો બાકી એ બરસો, એવી રીતે આળસ તથા નિંદ્રા હોય છે, અને કે જે બદ્ધ જીવને બાંધે છે. એટલે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રમાદ એટલે કે આપણે બધા કામમાં ઢીલ છોડવી, એવી રીતે ઢીલ છોડવાનું કારણ શું, તો કે ભાઈ આળસ, હજી તો ટાઈમ છે ને, હજી તો ઘણો વાર છે ને, હજી તો લાસ્ટ ડેટ આ છે ને, ત્યારે જોઈ લેશું ને, ત્યારે કરી લેશું ને, એવી રીતે. અને આળસ ક્યાંથી આવે, તો કે આખો ભાઈ સાહેબ ને સુતા રહેવું જ છે આપણે, અથવા તો નિંદ્રા જ છે, અથવા તો અજ્ઞાનમાં જ રહેવું છે. એવી રીતે નિંદ્રાનો મિનિંગ આપણે એ પ્રમાણે બી લઈ શકીએ કે હંમેશા અજ્ઞાનમાં જ જીવતો હોય આપણે, એટલે કે સૂતો જ હોય માણસ, એ જાગેલો કોઈ દી હોય જ નહીં. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ તમો ગુણને વર્ણવે છે, અને એ રીતે એમાં બદ્ધ થઈ જાય છે. હવે આની પણ મેકેનિઝમ આપણે જોઈ લઈએ. આમાં પણ આપણને સારા વિચારો અને ખરાબ વિચારો બંને આવતા હોય, પણ આમાં તો શું, સારા વિચારનો તો કાંઈ અતોપતો જ ન હોય, અને જેવા ખરાબ વિચાર આવ્યા એના ઉપર જ વધારે લાગણી ને બધું જોડાય, અને એ જ પ્રમાણે વધારે ને વધારે એમાં ઈચ્છુક થાય કે ચાલો હું હવે આમ કરી લઉં ને એમ કરી લઉં ને, એ બધું આપણે એમાં પ્રવૃત્ત થઈ જાય. આપણે બધો નેગેટિવ કર્મ અથવા નેગેટિવ ઈચ્છાઓની પ્રમાણે જોઈએ એમાં. એટલે કે આપણે એ લોકો તામસિક લોકોનું આવી ટાઈપના વિચારવાની હોય છે, અથવા આવી રીતે કાર્યપ્રણાલી કરવાની હોય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા અહીં સુધી સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે આપણને, એટલે કે 3 ગુણોને આપણે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમરાઇઝ કરે છે. હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, જે આપણે જોઈ ગયા કે સુખ અને જ્ઞાનથી બદ્ધ થાય છે. અને જે રજોગુણ સકામ કર્મથી બંધાય છે, એટલે કંઈક ને કંઈક ફળ મેળવવાની ઈચ્છાથી છે, એટલે એમાં એ બંધાઈ ગયો. ફળ મળે તો ઠીક છે, ટેમ્પરરી મળ્યું ફળ, ન મળે તો પાછું કંઈક ને કંઈક એવી રીતે અલગ કાર્યમાં પાછો પ્રવૃત્ત થઈ જાય, અથવા બીજા કાર્યમાં પ્રવૃત્ત થાય બીજું ફળ મેળવવા માટે. અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. એટલે કે ડેફિનેટલી એનું આખું જ્ઞાન તો કવર્ડ અપ એટલે હોય જ છે, અજ્ઞાની જ હોય છે, અને અજ્ઞાનના કારણે એને સૂતેલો જ હોય છે આપણો, અને એના કારણે આળસ, અને એ પ્રમાણે પ્રમાદ એટલે કે પ્રોક્રાસ્ટિનેશન ટાઈપના બધા આપણે ઢીલ છોડવાની બધા કામમાં. એટલે કે આવી રીતે એની કાર્ય કરવાની પ્રણાલિકા ભગવાન શ્રી કૃષ્ણ બતાવી, અને એને કેવી પોતાની અનુભૂતિ થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે. કે પહેલામાં એને સુખ પ્રાપ્તિ થાય છે, બીજામાં એને સકામ કર્મથી બંધાઈ જાય છે, કે જે અંતે તો દુઃખમાં જ પરિણામવાનું છે. અને તમોગુણમાં તો એનું આખું જ્ઞાન જ આખું ઢંકાયેલું હોય છે, એટલે કોઈ જાતનું એને સુખ શાંતિ તો મળવાની છે જ નહીં. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ગુણમાં આપણે કેવી પ્રક્રિયા આપણી હોય છે, કેવી વિચારવાની આપણી પ્રક્રિયા હોય છે, કેવી રીતે કાર્ય કરવાની પ્રક્રિયા હોય છે, અને એઝ અ રિઝલ્ટ ઓફ ધેટ, અથવા તો એના પરિણામ સ્વરૂપ આપણને શું ફળ મળે છે, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે કે ભાઈ સુખ, સકામ કર્મ
અને પ્રમાદ એ રીતે આપણે બધાથી બંધાઈ જઈએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10મા શ્લોકમાં કહે છે કે હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક જાતની છે ને આપણને ટગ ઓફ વોર ટાઈપનું સમજાવશે. આપણે જેમ કે નાના હોઈએ ત્યારે ઘણી વાર શું આપણે પિકનિકમાં ને એમાં જઈએ ત્યારે આપણે શું દોરડું ખેંચવાની ટગ ઓફ વોર રમીએ. એક લીટી દોડીને એક તરફથી બીજા લોકો, એક ટીમ દોરડું ખેંચતા હોય, બીજી તરફથી બીજા લોકો દોરડું ખેંચતા હોય. એટલે કે એ રીતે રમતા હોય આપણે. પણ આમાં તો શું છે, આ ત્રિગુણી માયામાં 3 દોરડા છે આપણે. હવે ત્રણેય દોરડાનો શું છે, માત્રા જે છે ને આપણામાં હંમેશા ઇક્વલ નથી હોતો. એટલે કે બધું 33.33% એ પ્રમાણે ન હોય. આપણે ક્યારેક ક્યારેક આપણા સતોગુણ વધારે હોય તો ક્યારેક રજોગુણ મીડિયમ માત્રામાં હોય, તમોગુણ ઓછા હોય. અને ક્યારેક ક્યારેક આપણા રજોગુણ આપણી પીક ઓફ ધ કેરિયર હોય, એમાં આપણે હંમેશા પૈસા કમાવાની ઈચ્છા અને આ અને તે ને બધું હોય, તો ત્યારે હોઈ શકે આપણા રજોગુણ વધારે પાવરફુલ હોય. 70-80% રજોગુણ હોય, એની સાથે સાથે 10-15% આપણા તમોગુણ બી આવી જાય, અને 5% જેવું જ આપણે સતોગુણ હોય આપણે. અને પછી જયારે આપણે બધું સમજી લઈએ, આવું જ્ઞાન કેળવી લઈએ, ત્યારે હોઈ શકે આપણા સતોગુણનો માત્રા 60-70% થઈ જાય, રજોગુણ 20% આવી જાય અને તમોગુણ 10% આવી જાય. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે કે કોઈ વાર સતોગુણ, એટલે કે એક બાજુ આપણે સતોગુણ રાખીએ અને એક બાજુ આપણે રજોગુણ ને તમોગુણ રાખીએ. એટલે કે રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને, એટલે માની લો આ બાજુ સતોગુણ છે તો રજોગુણ અને તમોગુણને આપણે પરાસ્ત કર્યા, એટલે કે એને આપણે હરાવ્યા અને સતોગુણનો માત્રા વધ્યો આપણે. તો કોઈ વાર રજોગુણ, હવે અહીંયા રજોગુણ આવી ગયો અને અહીંયા આવી ગયો આપણે સતોગુણ અને તમોગુણ. તો સતોગુણ અને તમોગુણને આપણે પરાસ્ત કર્યા અને રજોગુણ આપણો વધારે થઈ ગયો. અને વળી કોઈ વેળા એવું હોય કે આ બાજુ તમોગુણ હોય અને આ બાજુ આપણે સતોગુણ અને રજોગુણ આવી ગયો, એટલે એને આપણે પરાસ્ત થયા અને એ પ્રમાણે આપણે તમોગુણ વધારે થઈ ગયો. એટલે કે આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. જેમ આપણે ઓલી ગેમ રમતા હોઈએ પિકનિકમાં, એ બધા એકબીજાને ખેંચતા હોય, કોણ પોતે સર્વોપરી થાય, એવી જ રીતે અહીંયા પણ ત્રિગુણી માયાના જે આપણા દોરડા જે છે એ એકબીજા આપણને તરફ ખેંચી રાખે છે અને સર્વોપરિતા માટેની આપણે સ્પર્ધા અથવા હરીફાઈ આપણે કન્ટિન્યુઅસ આપણી લાઈફમાં ચાલતી હોય છે. તો આને પણ એક આપણે પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન દ્વારા સમજી લઈએ આપણે કે આવા ટાઈપના આપણા 3 દોરડા હોય છે જે આપણા મનસ્થિતિ અથવા આપણા માનસ ઉપર બહુ અસર કરે છે. એક બાજુ સતોગુણ ખેંચે છે, એક બાજુ રજોગુણ ખેંચે છે, એક બાજુ તમોગુણ ખેંચે છે. અને આપણે એના વચ્ચે આમ તેમ પ્રમાણે આપણે જેમ કે ને દોરડાને આપણે ફંટાતા જ જઈએ છીએ. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ત્રિગુણી માયાનો કેવો આપણા ઉપર પ્રભાવ થાય છે, આપણે કેવા એના નિયંત્રણ હેઠળ આવી જાય છે અને કેવી રીતે આપણામાં આ અલગ અલગ માત્રામાં આપણને અલગ અલગ રીતે જે ખેંચી રાખે છે, આપણે એમાં ખેંચાતા જઈએ છીએ અને એ પ્રમાણે આપણી આગળની આપણી જીવનશૈલીને બધું આપણું ચાલતું જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 10મા શ્લોકમાં સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઇન્ડિકેશન આપે છે કે ભાઈ કોઈ જે માણસ કયા ગુણમાં જીવે છે એ પોતાને પારખી કેવી રીતે શકે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ગુણોની એક ટેસ્ટ આપે છે આપણને કે ભાઈ જયારે આ આપણે તમારામાં આવા ભાવ આવી જાય, આવા વિચારવાની પ્રક્રિયા આવી જાય અથવા આવા કાર્યમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય, ત્યારે સમજવાનું કે તમારો આ ગુણનો માત્રા તમારામાં વધારે છે. તો આ એક સરસ મજાની આપણા માટે ટેસ્ટ છે અને આ ટેસ્ટને જો આપણે સરસ રીતે સમજી લઈએ તો આપણે પોતે આપણું મૂલ્યાંકન કરી શકીએ, આપણું ઇવેલ્યુએશન કરી શકીએ કે ભાઈ આપણે કયા ગુણના માત્રા હેઠળ આપણે જીવીએ છીએ અથવા તો કયો ગુણનો માત્રા આપણામાં વધારે છે અને કયો ગુણનો માત્રા આપણે જે વધારે છે એને ઓછો કરવાની જરૂર છે અને જે ઓછો છે એને વધારવાની જરૂર છે, એ આપણે સમજી શકીએ. તો 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય છે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય છે. હવે આપણા શરીરમાં 9 દ્વાર છે, એટલા માટે શું આપણે ઇન્દ્રિય ગ્રામ તરીકે કહીએ છીએ. આપણે 9 દ્વાર ક્યાં છે તો કે આપણે ચહેરા ઉપર 7 દ્વાર છે, 2 આંખ, 2 કાન, 2 નાસિકા, 1 મોઢું, એટલે કે 7 ઇન્દ્રિય અને 2 આપણા નીચેના ભાગમાં હોય છે, એક આપણે જનેન્દ્રિય અને ગુદા, એટલે કે 9 ટાઈપના આપણા છિદ્ર છે આપણા શરીરમાં કે જે છિદ્રો દ્વારા આપણે એને એક્ઝામ્પલ તરીકે આપણે લઈ શકીએ આપણા એન્ટ્રી પોઈન્ટ અને એક્ઝિટ પોઈન્ટ. આપણે જેમ આપણે શું પહેલાના વખતમાં લોકો આપણે મોટા મોટા આપણા મહેલ ને બધા રહેતા, તો મહેલમાં પ્રવેશવાના દ્વાર રહેતા આપણા, એવી રીતે નગરમાં બી પ્રવેશવાના દ્વાર રહેતા, બધા લોકોને નગર દ્વાર અથવા પ્રવેશ દ્વાર એવી રીતે બધું કહેતા. તો આપણું પણ જે શરીર છે આપણે ઇન્દ્રિય ગ્રામ કરીને એટલે આપણું ગ્રામ છે, આપણે ગામ છે આપણે, અને એમાં પણ આપણી અંદરમાં 9 જાતના આપણા એન્ટ્રી પોઈન્ટ અને એક્ઝિટ પોઈન્ટ છે આપણે. અને એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શરીરના બધા જ 9 દ્વાર જ્ઞાનથી પ્રકાશિત હોય. એટલે કે જ્ઞાનથી પ્રકાશિત હોય એનો મતલબ શું છે, એટલે કે ભાઈ આપણને ખબર હોય
કે ભાઈ આપણે શું જોવું અથવા શું ન જોવું. આપણે જેમ કે અત્યારે સોશિયલ મીડિયા અને મોબાઈલ ને આ ને તે ને બધા ઉપર જોતા હોઈએ છીએ આપણે કેટલી બધી ચીજ આપણે બેકારની અથવા ફાલતુની ચીજ જોતા હોઈએ છીએ. આપણને ખબર નથી હોતી એને કે ભાઈ એની બદલે આપણે જો ઈ જ ટાઈમ એમાં બગાડીએ છીએ એના બદલે ભગવદ્ ગીતા આપણે લઈ લઈએ કે કોઈક એવું પ્રકાશન લઈ લઈએ, પુસ્તક લઈ લઈએ અને એક બે શ્લોક આપણે પઠન કરીએ અથવા એનો ભાવાર્થ સમજીએ તો એ આપણું સત્વગુણ થઈ ગયું. પણ આવી રીતે જો આપણે ન સમજતા હોઈએ આપણે ડેફિનેટલી એમાં નથી. એટલે કે આંખેથી આપણે શું જોવું એ આપણે સમજી જવું જોઈએ, કાનેથી શું સાંભળવું, કોઈની પંચાયતમાં અને આમાં ને એમાં આપણે કેટલો ટાઈમ બગાડતા હોઈએ છીએ. શું કામે સાંભળવું? એના કોઈ સરસ મજાનું આપણે ભગવાનનું કીર્તન સાંભળી લીધું તો કેટલું સરસ આપણને મનને આનંદ મળે. એવી જ રીતે આપણે શું છે બોલવું. આપણા મનમાં આપણે કેટલું બધું આપણે બોલતા હોઈએ છીએ. આમ કહીએ ને કે ભાઈ ઘણી વાર તો આપણે છે ને બેકારનું બોલતા હોઈએ છીએ. એના બદલે જો મૌન ધારણ કરીને આપણે સરસ મજાનું એક મહામંત્રનો જાપ કરી લઈએ તો આપણું કેટલું બધું સરસ આપણું આધ્યાત્મિક કર્મ ને બધું થાય. એવી જ રીતે બધી રીતે આપણે જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને આપણને સરસ રીતે ખબર હોવી જોઈએ કે આપણે શું જોવું, શું સાંભળવું, શું બોલવું, શું કરવું ને બધી રીતે. એટલે કે આ રીતે આપણા 9 દ્વાર જ્યારે જે જ્ઞાનથી પ્રકાશિત હોય ત્યારે આપણે સતોગુણમાં જીવતા હોઈએ એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને રજોગુણ વિશે બી સમજાવશે કે ભાઈ રજોગુણની બી ટેસ્ટ આપણે કેવી રીતે આપણે ઓળખી શકીએ કે ભાઈ આપણામાં અત્યારે રજોગુણ વધારે પ્રભુત્વ વાળો છે. તો કે હે ભરતશ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અત્યધિક આસક્તિ એટલે કે અનગણિત આપણને ઈચ્છાઓ ને બધું, સકામ કર્મ એટલે કે આ મેળવી લો, ઓલું મેળવી લો, એકદમ ગહન ઉદ્યમ એટલે કે આપણે શું છે બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી આપણે એફર્ટ આપીએ, લેબર આપીએ, ચલ ને આટલી મહેનત કરી લો, આમ કરી લો, તેમ કરી લો, તથા અનિયંત્રિત ઈચ્છા. શું કામ આપણે અધમ કરતા હોય તો કે ભાઈ આપણે કોઈક ને કોઈક ઈચ્છા કેળવવા માટે અથવા તો કોઈક ને કોઈક આપણે ફળ મેળવવા માટે, તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. આજે ઘણી વાર આપણે જોઈએ છે કે કોઈ લોકો શું છે કે ભાઈ ઓવર ટાઈમ, પછી વીકેન્ડમાં કામ, આ તે બધું કેટલું બધું મહેનત ને ઉદ્દામ ને બધું કરતા હોય. શું કામે કરતા હોય તો કે ભાઈ આટલા પૈસા કમાઈ લો, આ કમાઈ લો, ઓલું કરી લો, મારો આ ઈમાઈ છે, ઓલો ઈમાઈ છે, ઓલી લોન છે, આમ છે, ઓલાને મારે વાઈફને આ જોવે છે, છોકરાઓને આ જોવે છે, બધી ઈચ્છા પૂરી કરી લો, મારે પોતાને વાં જવું છે. આવી બધી કેટલી બધી ઈચ્છાઓ ને બધું હોય આપણે. એટલે કે જ્યારે આપણા બધું શું છે આપણને સકામ ખરવાડું છે આપણે કે બધામાં આપણને કંઈક ને કંઈક આપણને ફળ મેળવવાની ઈચ્છા છે અથવા તો કોઈકના માટે કંઈક એવી રીતે આપણે મેળવવાની ઈચ્છા છે કે એની ઈચ્છા તૃપ્તિ કરવા માટે આપણે આવી રીતે આપણે અધમ ને લાલસા ને બધું જે આપણે આપણામાં જાગે છે. તો આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ એ આપણે રજોગુણની ટેસ્ટ છે. તો સમજી લેવાનું કે ભાઈ આપણે અત્યારે રજોગુણમાં જીવીએ છીએ. અથવા તો માની લો આપણે સરસ મજાનું નોર્મલ રીતે જીવતા હોઈએ કે ભાઈ ઠીક છે, ચાલો જેટલું ભગવાને આપેલું છે એમાં થોડો ઘણો સંતોષ માનવાનો અને એ રીતે આપણે હોય તો આપણે સમજી લેવાનું કે ભાઈ આપણો રજોગુણ ઓછો એક્ટિવ છે. પણ જો આવી રીતે ન હોય તો સમજવાનું કે ભાઈ આપણે રજોગુણમાં જ વધારે અત્યારે જીવીએ છીએ. પછી હવે આવે છે તમોગુણ કે ભાઈ તમોગુણની બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ટેસ્ટ આપે છે કે ભાઈ એ આપણી ટેસ્ટ શું છે કે ભાઈ જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર એટલે કે શું કે ભાઈ કોઈ જાતનું જ્ઞાન નહીં, જડતા એટલે કે રિજિડિટી કે ભાઈ એકદમ સ્ટબોન, આમ જ થવું જોઈએ, એમ જ થવું જોઈએ, ઉન્માદ એટલે કે બધું આપણે કઈ કે ને કે ભાઈ જેને આપણે કહીએ કે ભાઈ અહીંયા એનો મિનિંગ આપણે ઇનર્શિયા તરીકે છે આપણે, પણ આપણે એ રીતે ઉન્માદનો મિનિંગ એ લઈ શકીએ આપણે કે શું છે એક જાતનું તમે જોજો ડલ માણસ આપણે કે ભાઈ એને શું છે કે ભાઈ પોતાનો ટાઈમ છે ને જસ્ટ એમ ખાલી કાઢી નાખતો હોય બસ એવી રીતે. ટાઈમ નામ કે ને કે ભાઈ વાપરી નાખતો હોય અથવા ખર્ચ કરી નાખતો હોય અથવા તો ટાઈમ કાઢતો હોય એવી રીતે એને પોતાની ખબર ન હોય એ ટાઈમમાં કે મારે શું કરવું અથવા શું ન કરવું, કઈ ચીજ મારે કરવી જોઈએ અને કઈ ચીજ મારે ન કરવી જોઈએ. એટલે કે એમ એને ખબર ન હોય, એની પાસે ટાઈમ છે એટલે બસ એવી રીતે એટલે ક્યાં ટાઈમ કાઢવો ને એ એના માટે એક મોટો પ્રશ્ન હોય. એટલે કે એ રીતે આપણે શું ઉન્માદ તરીકે લઈ શકીએ કે આમ એકદમ જેને કે મરેલો જેવો માણસ હોય અથવા તો ડલ માણસ હોય, એને કઈ ખબર જ ન હોય કે મારે મારો ટાઈમ કેવી રીતે કાઢવો અને મોહ વ્યક્ત કરે છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ બધા ટેસ્ટ આપણને તમોગુણ આપે છે કે જયારે આપણી પાસે આવી રીતે આપણે જીવતા હોઈએ તો ડેફિનેટલી આપણે તમોગુણ આપણો વધારે આપણા ઉપર પ્રભાવિત છે અથવા તમોગુણના ટોટલી આપણે નિયંત્રણમાં આવી ગયા છે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે. પછી હવે 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને આ મહર્ષિના લોકમાં ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એની ગતિ સમજાવશે આગલા 2-3 શ્લોકોમાં કે જ્યારે આપણે સત્વગુણ, રજોગુણ અથવા તમોગુણમાં જ્યારે મૃત્યુ પામીએ છીએ ત્યારે આપણી ગતિ કેવી હોય છે. ગઈકાલે મારા ખ્યાલથી પંકજ પ્રભુજીનો પ્રશ્ન હતો તો એને અત્યારે સરસ મજાનો આપણે આમાંથી ઉત્તર મળી જશે
કે જો કોઈ માણસ સત્વગુણમાં મૃત્યુ પામે તો મહર્ષિના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. એટલે કે મહર્ષિ લોકોના ઉચ્ચતર વિશુદ્ધ લોક એટલે શું? એટલે કે એક જાતનું આપણે કહી શકીએ કે ભાઈ સ્વર્ગલોક અથવા તો દેવલોક અથવા બ્રહ્મલોક અથવા ઇન્દ્રલોક ની બધા જે આપણે ઉચ્ચતર લોક છે, એટલે કે ભૂલોકથી ઉપરના જે બધા લોકો છે આપણે, એ બધા આપણે સ્વર્ગલોક તરીકે આપણે એવી રીતે શોર્ટમાં સમજીએ આપણે કે ભાઈ સ્વર્ગલોક ડેફિનેશન શું? તો કે એમાં બધા લોકો આવી ગયા એવી રીતે આપણે, એટલે કે ઈ લોકોમાં એનો જન્મ થાય છે. એટલે કે મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની સાથે પ્રાપ્તિ થાય છે. એવી રીતે ત્યાં એનો જન્મ થાય છે, કારણ કે સત્વગુણમાં જીવતો હોય છે. સત્વગુણમાં જીવતો એનો સૌથી મોટું કેરેક્ટરિસ્ટિક શું છે? તો કે ભાઈ જ્ઞાની હોય, એને આ બધી ચીજનું જ્ઞાન હોય અને ઓર એનું જ્ઞાન વધારવાની એને ઈચ્છા આવી હોય અથવા એવી રીતે એમાં પ્રવૃત્ત થતું હોય, તો ડેફિનેટલી આવી રીતે એને ઉચ્ચતર લોકમાં જન્મ પ્રાપ્તિ થાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને કહેશે 15મા શ્લોકમાં કે રજુગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે. એટલે કે ઇનડાયરેક્ટલી ફરીથી પાછું આ મૃત્યુ લોકમાં જ આવે છે અને જ્યાં ફરીથી પાછી એને જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફની બધું ભોગવવું પડે છે. પાછું એની જે ઈચ્છાઓ ખ્યાલો હોય, કોઈક અધૂરી ઈચ્છા રહી ગઈ હોય, એવી રીતે બધી આવીને ફરીથી પાછીમાં ઈચ્છાઓ પૂર્ણ તરફ આગળ વધે છે. અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. એટલે કે એકદમ ક્લિયરલી ભગવાને કહી દીધું કે ભાઈ એ નીચતર યોનિમાં જાય છે, કે જ્યાં એ પોતે પશુ યોનિનો એટલે કે મનુષ્ય જન્મ એમને મળતો નથી અને નીચલી યોનિમાં એ પ્રમાણે જન્મ ગ્રહણ કરે છે. અને એવા પ્રમાણે એના પોતાના જે તમોગુણમાં એને બધા કાર્યો એને બધા કરેલા હોય એ બધા ત્યાં જઈને એ પોતાની પશુ યોનિમાં ભોગવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધાની ગતિ કેવી થાય છે એ બી આપણને સમજાવી દીધું. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ ચીજને સમરાઇઝ કરે છે કે સત્વગુણી મનુષ્ય એટલે કે પેલા આપણને લોક તરફથી સમજાયું અથવા તો નીચલી યોનિમાં પશુ યોનિમાં જાય છે એવી રીતે સમજાવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્યાં લોક કેવી રીતે છે એ પણ આપણને કહે છે કે સત્વગુણી મનુષ્ય ક્રમશ એટલે કે આસ્તે આસ્તે ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. એટલે કે હોઈ શકે એકવાર સત્વગુણી, કારણ કે જન્માંતર લાગવાના છે મુક્તિ પામવા માટે, એટલે કે આ જન્મમાં માની લો મનુષ્ય જીવન મેળવ્યો છે, સત્વગુણ એને સરસ રીતે ડેવલપ કર્યા, ભગવાનની ભક્તિમાં બી પ્રવૃત્ત થયો, તો એ પ્રમાણે બધા એના પુણ્ય કર્મો અને બધાના કારણે એને ઉચ્ચતર લોકમાં આપણે જન્મ મેળવ્યો. અને ત્યાં જઈને માની લો વધારે એને ઓર પોતાના જ્ઞાન મેળવવાની કોશિશ કરી, ઓર ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયો, તો એ ક્રમશ એટલે કે હજી આસ્તે આસ્તે કરીને ઉચ્ચતર લોક તરફ જાય છે. અને અંતે એવો સમય આવી બી શકે કે એ મુક્તિ અથવા મોક્ષ એમને પણ મળી જાય આપણે. પછી એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે. એટલે કે ફરીથી આપણે કહીએ ને કે એક જાતની રિટર્ન ટિકિટ લઈને જે લોકો મરે છે, કારણ કે મરતી વખતે કંઈક ને કંઈક એવી ઈચ્છાઓ રહી ગઈ હોય છે. મારું આ બાકી રહી ગયું છે, મારું ઓલાએ આમ કર્યું હતું, એની હારે આવી રીતે આમ કર્યું હતું, અને મારું જવાનું જ રહી ગયું છે, અને મળવાનું રહી ગયું છે, કંઈક ને કંઈક એવી બધી ઈચ્છાઓ હોય. એટલે કે ફરીથી પાછું એની રિટર્ન ટિકિટ કન્ફર્મ છે અને પૃથ્વી લોકમાં પાછું આવવાનો છે. અને જેની ઈચ્છા અધૂરી રહી ગઈ છે એ પ્રમાણે આગળ થઈને એમાં પ્રવૃત્ત થાય છે આપણે. અને જે ઘૃણાજનક છે તમોગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા જ કીધું પશુ યોનિમાં પ્રાપ્ત થાય છે. અથવા તો અહીંયા નરક લોકમાં બી એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ નીચેના લોકો તરફ બી આપણે એ પ્રમાણે પ્રયાણ માંડે છે. એટલે કે એને મનુષ્ય જન્મ તો ફરીથી ક્યારેય મળતો નથી જે લોકો તમોગુણમાં મૃત્યુ પામે છે ત્યારે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજ હવે સમજાવી આપણને. હવે આપણે જે છેલ્લો અગત્યનો પાઠ જે છે આપણે એના તરફ આપણે આગળ વધીએ છીએ આપણે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે ભાઈ આપણે ગુણાતીત કેવી રીતે થઈ શકીએ. તો સૌપ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં કહે છે જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના ઉપરાંત અન્ય કોઈ કરતા નથી, અને જ્યારે એ પરમેશ્વરને જાણી લે છે જેઓ આ 3 ગુણોથી પરે છે, તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત થાય છે. હવે આ શ્લોકને આપણે 2 પાર્ટમાં ડિવાઈડ કરી લેશું. સૌપ્રથમ તો શું છે કે ભાઈ જ્યારે કોઈ એવી સરસ રીતે જાણી લે કે ભાઈ આપણે જે કાંઈ પણ કર્મ ને બધું કરીએ છીએ એની પાછળનો જે ડ્રાઇવિંગ ફોર્સ છે, જે આપણે ગઈકાલના અધ્યાયમાં બી જાણ્યા, એ કોણ છે? તો કે આ ત્રિગુણી માયા છે. જેના પ્રભાવ હેઠળ, જેના નિયંત્રણ હેઠળ આપણે કેવી ઈચ્છાઓ કેળવીએ છીએ, કેવી ઈચ્છાઓની સાથે આપણે કેવી આપણી લાગણીઓ એમાં જોડીએ છીએ, અને કેવી ઈચ્છાઓની સાથે કેવી લાગણી જોડાઈને આપણે કેવા ઈચ્છુક થઈએ છીએ અથવા કેવા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, એ જ આપણો
મેઇન ફોર્સ છે. આપણે બાકી કોઈને આપણે કરતા છે નહીં. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગયા અધ્યાયમાં બી સરસ રીતે સમજાવ્યું ક્ષેત્રની વિભાગયુગમાં કે ભાઈ ક્ષેત્ર અલગ છે, ક્ષેત્રનો જ્ઞાતા અલગ છે, અને ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો જ્ઞાતાને જાણકાર એક વધારે પરમેશ્વર જે છે એ અલગ છે આપણે, અને એ આત્મા કશું કરતો નથી, એ ખાલી સાક્ષી અને અનુમતિ આપે છે. બાકી જે જીવાત્મા જે છે અથવા તો આપણે જે શરીર રૂપી જે છે ત્રિગુણી માયાના સંસર્ગમાં આવીએ છીએ, અલગ અલગ ઈચ્છાઓ કેળવીએ છીએ અને એના પ્રભાવ હેઠળ આપણે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ આપણે. એટલે કે જે મેઇન ડ્રાઇવિંગ ફોર્સ છે આપણે કોઈ બી કાર્ય કરવા પાછળ એ આપણે એ ત્રિગુણી માયા છે, નહીં કે કોઈ આપણે બીજું કોઈ છે. એની તમે સૌ પ્રથમ આપણે એ ચીજ સમજવાની જરૂર છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયરલી કહે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના ઉપરાંત, એના સિવાય, ઉપરાંત મીન્સ ઇન એડિશન ટુ, અથવા તો એના ઉપર અથવા તો એના સિવાય અન્ય કોઈ કરતા નથી. ફક્ત ત્રિગુણી માયા જ આપણને એના પ્રભાવ અને નિયંત્રણ હેઠળ જ આપણને અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત કરાવે છે, જે પ્રમાણે આપણી ઈચ્છા, લાગણી અને વિચારોને આપણે એમાં સંગાતમાં આવીએ છીએ અથવા તો એટેચ કરીએ છીએ ત્યારે. એટલે કે આ પહેલી ચીજ આપણે સમજવાની છે કે મેઇન ડ્રાઇવિંગ ફોર્સ જે છે એ આપણી ત્રિગુણી માયા છે બધા કર્મો પાછળ. અને હવે બીજી ચીજ સમજવાની છે આપણે. અને જ્યારે એ પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ ત્રિગુણીથી પરે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે જ કીધેલું છે, જે 7મા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન યોગમાં કહે છે આપણને આ ત્રિગુણી પ્રકૃતિ જે છે મારા દ્વારા જ બનાવેલી છે આપણે, અને એનાથી પણ હું અલિપ્ત છું, એનાથી હું લિપ્ત થતો નથી. એટલે કે ત્રિગુણી માયાની ઉપર છે ભગવાન શ્રી કૃષ્ણ. અને ભગવાન શ્રી કૃષ્ણ ક્યારે આ ત્રિગુણી માયાના હેઠળ આવતા નથી. દેવી દેવતાઓ પણ એમના હેઠળ આવે છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં કીધું હતું. પણ ભગવાન શ્રી કૃષ્ણ જેમણે આ માયા બનાવેલી છે એ એના ઉપર છે આપણે, અને એ એના સ્વામી તરીકે છે આપણે, અને એ એના હેઠળ અથવા એના નિયંત્રણ હેઠળ ક્યારેય આવતા નથી. હવે આ રીતે સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત થાય છે. હવે અર્જુન પ્રશ્ન પૂછશે. તો હવે અર્જુનનો પ્રશ્ન જોઈએ આપણે. 21મા શ્લોકમાં અર્જુન પ્રશ્ન કરે છે. અર્જુને પૂછ્યું, હે મારા પ્રભુ, મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે તેના કયા લક્ષણો વડે જાણી શકાય અથવા તેને ઓળખી કેવી રીતે શકાય કે જે ગુણાતીત છે? તેનું આચરણ કેવું હોય છે? ડેફિનેટલી આપણે જોયું કે ભાઈ આચરણ બહુ મહત્વનું છે. આપણે આચરણ દ્વારા જ આપણે કોઈ માણસને પારખી શકીએ કે ભાઈ એ કેવો છે આપણે, અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે. અથવા તો અહીંયા પેલા આપણને કહે છે કે ભાઈ એ ગુણને આપણે ગુણોને કેવી રીતે જાણી શકીએ, એટલે કે હાઉ ટુ નો ઇટ. પછી એનું આચરણ કેવું હોય છે, એટલે કે હાઉ હી લીવ્સ. અને ત્રીજું ચીજ છે કે ભાઈ સૌથી મહત્વનું જે આપણા માટે છે કે ભાઈ આને ઓળંગી કેવી રીતે જાય છે. તો આનો પણ ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ પહેલા આપણને આ 2 ચીજ વર્ણવશે કે ભાઈ એના લક્ષણો કેવા હોય છે, એનું આચરણ કેવું હોય છે, અને પછી એક અલગ શ્લોકમાં આપણને કેવી રીતે ઓળંગી જઈએ છીએ એ પણ બતાવશે આપણને. તો 22 થી 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એના લક્ષણો અને આચરણ વર્ણવે છે. તો આપણે પહેલા એ જોઈ લઈએ. તો 22 થી 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ભગવાને કહ્યું, હે પાંડુ પુત્ર, જે પ્રકાશ, આશક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર અને ન તો એનાથી ઘૃણા કરે છે અને ન લુપ્ત થઈ જવાથી અને ન લુપ્ત થઈ જવા પર એની ઈચ્છા કરે છે. એટલે કે આના માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે માની લો જે ગુણાતીત વ્યક્તિ છે, સૌપ્રથમ તો પ્રકાશ એટલે કે જ્ઞાન, આસક્તિ એટલે કે મોહ, માયા, આકર્ષણ ને બધું આપણે, અથવા તો એનો વીક પોઈન્ટ એવી રીતે, તથા મોહના ઉપસ્થિત થવા પર, એટલે કે આ 3 ચીજ ઉપસ્થિત થઈ એટલે કે ભાઈ જાયગી એના મનમાં, કે ભાઈ માની લો એના જ્ઞાન જાગ્યું એના મનમાં, અને આસક્તિ બધી વહી ગઈ, આપણને કોઈ ચીજમાં હવે આસક્તિ નથી રહી, અને મોહ, માયા, આકર્ષણ પણ નથી રહ્યા. એટલે કે આ બધી જ અવસ્થા એના મનમાં ઉપસ્થિત થવા પર, એટલે કે આના ઉપર એવું મનમાં ભાવ આવ્યો તો, અને તેનાથી ઘૃણા કરે છે અને ન લુપ્ત થઈ જવાથી એની ઈચ્છા કરે છે. એટલે કે હવે પાછી બીજી સિચ્યુએશન આવી કે પાછી એને આસક્તિ થઈ કોઈ ચીજમાં, અથવા તો એને કોઈ મોહ લાગ્યો કોઈ ચીજમાં, અથવા તો કોઈ એનું અજ્ઞાન થઈ ગયું. એટલે ભાઈ એક સ્ટેજ હતું કે જ્યારે એના મનમાં આ બધી ચીજ જાયગી, અને એક સ્ટેજ આવ્યો કે ભાઈ પાછી આ ચીજ ઓછી થવા માંડી અથવા તો લુપ્ત થવા માંડી, તો પણ એના ઉપર ક્યારેય ઘૃણા કરતો નથી. એ પોતે સંભાવ અથવા તો બેલેન્સ તરીકે રહે છે. પછી શું, જે ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાઓથી નિશ્ચલ તથા અવિચલ રહે છે. આવી શું કામે નિશ્ચલ તથા અવિચલ રહે છે? કારણ કે એ ઓટોમેટિકલી જાણી ગયો છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો જે છે એ કન્ટિન્યુઅસલી મને, જેમ આપણે ટગ ઓફ વારની જેમ, મારામાં ઈચ્છા પ્રગટાવશે, મારામાં ઈચ્છા નહીં પ્રગટાવે, મારામાં સારા ગુણ લાવશે, મારામાં ખરાબ ગુણ લાવશે. એટલે એ રીતે પોતે એકદમ સ્થિર, એકદમ બેલેન્સ તરીકે રહે છે. કારણ કે આપણે કોઈ ચીજને માની લો આપણા કોઈ તરફ, આપણની તરફ એટ્રેક્ટ કરતું હોય આપણે,
હવે આપણે એના તરફ આકર્ષિત થઈએ તો ઓલાનો પ્લાન સફળ થાય ને. હવે માની લો કોઈ આપણને પોતાની તરફ એટ્રેક્ટ કરે છે તો આકર્ષિત કરે છે અને આપણે આમ ન્યુટ્રલ ખાલી ઊભા હોઈએ, એને જે કરવું હોય કરવા દો. કઈ બોલતું હોય તો આ બોલીને આપણને આકર્ષિત કરતું હોય, કોઈક આપણને કોઈ એવી લાલચ આપીને આકર્ષિત કરતું હોય, કોઈક એવા કોઈ પોતાના હાવભાવ કે એવી કોઈ એક્શન દ્વારા આપણને આકર્ષિત કરતું હોય, પણ આપણે કોઈ રીતમાં આપણે આકર્ષિત થઈએ જ નહીં, આપણે એકદમ ન્યુટ્રલ રહીએ તો એ કેટલી વાર આપણને કરવાનો છે, પણ અંતે તો એ પોતે થાકી જશે ને. ચાલ આની સામે આપણી દાળ ગળવાની નથી, ચાલો પાછા જાઓ ઘર ભેગા. તો એવી જ રીતે જે ત્રિકોણી માયા જે છે આપણને, જે ઓલા દોરડા જે છે બધા આપણી તરફ એકબીજા તરફ ખેંચાતા રહેતા હોય, પણ આપણે જો તટસ્થ થઈને ઉભા રહેતા હોઈએ અને આપણે બધા કોઈ સ્થિતિમાં આપણે વિચલિત ન થઈએ તો એ ક્યાં સુધી ખેંચે રાખવાનું આપણને. તો એ જ રીતે શું છે કે ભાઈ જે ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાથી નિશ્ચલ તથા અવિચલ રહે છે, કારણ કે એને સમજાઈ ગયું છે કે આ ભૌતિક ત્રિગુણી માયા જે છે એ પ્રમાણે આમ જ બિહેવ કરવાની છે, પણ આપણે તટસ્થ રહેવાનું છે. આ સમસ્ત પ્રક્રિયા અને જાણીને કે કેવળ ગુણ જ ક્રિયાશીલ છે, એટલે કે ગુણ એના પ્રમાણે ક્રિયાશીલ કરે છે, ક્યાં સુધી કરશે, થાકી જશે ને અંતે એ મૂકી દેશે બસ. એટલે કે આવી રીતે આપણે સ્ટેબલ તરીકે રહેવાનું છે. ઉદાસીન તથા દિવ્ય બની રહે છે, એટલે કે ઉદાસીન નો મતલબ એ, જેમ આપણે જજ નો એક્ઝામ્પલ લીધો હતો ને, એ બધા ચુકાદાને બધું આપતો હોય, પણ શું કોઈને સજા થઈ તો એ રોવા માંડે જજ, અથવા તો કોઈને બહુ છૂટી ગયો હોય સજામાંથી તો એ ખુશ થતો હોય તો જજ શું ખુશ થાય? એને તો એકદમ ઉદાસીન થઈને એને પોતાનું જે ન્યાય આપવાનો તે પ્રમાણે ન્યાય આપી દીધો. એને કાંઈ મતલબ નથી કોણ રોવે છે, કોણ ફાંસી ચડે છે, કોને લાંબી સજા થાય, કોને ટૂંકી સજા થાય, કોણ છૂટી ગયો, કોણ ખુશ થયો, એને કાંઈ મતલબ નથી. એટલે કે એ ઉદાસીન, એટલે કે આવી જ રીતે જે ગુણાતીત વ્યક્તિ હોય આવી જ રીતે આમ ઉદાસીન અથવા દિવ્ય બની રહે છે. આપણે ઉદાસીન નો મતલબ એમ નહીં લેવાનો કે આપણે મોઢું ચડાવીને બેસી ગયા એવી રીતે આપણે, પણ ઉદાસીન નો મતલબ આવી રીતે કે ભાઈ ન્યુટ્રલ એકદમ આપણે. પછી જે આપણા આપમાં સ્થિર છે એ પોતે પોતાનામાં સ્થિર છે અને સુખ તથા દુઃખને એક સમાન માને છે, જે માટીનો ઢગલો પથ્થર તથા સુવર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે. હવે આ ચીજ કેવી રીતે થઈ શકે? તો આના સંદર્ભમાં એક આપણે દાખલો આપું કે માની લો જે આવો ગુણાતીત વ્યક્તિ હોય એના માટે માટીનો ઢગલો, પથ્થર અને સુવર્ણના ટુકડા, એટલે કે સુવર્ણ એટલે કે શું? સ્વર્ણ એટલે કે સોનાનો ટુકડો અથવા તો સોનાની લગડી, બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે. કેવી રીતે સમાન દ્રષ્ટિથી જુએ છે આપણે? તો આપણે માની લો એક સોનાની ખાણ છે. હવે સોનાની ખાણ હોય તો આપણે પેલા શું થોડું ઘણું માટીને બધું ખોદીએ આપણે, એટલે કે માટીનો આપણે ઢગલો ઉભો કર્યો. પછી એની અંદરથી મોટા મોટા પથ્થર ને બધું નીકળે, મોટા મોટા પથ્થરને આપણે બાજુ ઢગલા એકઠા કર્યા. હવે પછી એમાં અંદર આપણે સોનાની આપણને લગડી મળે, એકદમ પ્યોર ફોર્મમાં ન મળે પણ એવી જ રીતે માટીમાંની બધામાં હોય, પણ એમાં આપણને સોનું દેખાતું હોય. પછી એને શુદ્ધ કરાવીને આપણે એની લગડી કે બધું બનાવી શકીએ, 22 કેરેટ 24 કેરેટ જે બનાવવું હોય. ત્યારે આવો જે માણસ હોય ને એ ત્રણેય ચીજમાં છે ને એને સમાન દેખાય. અને બે રીતે આપણે સમાન લેવાની છે. કેવી રીતે? સૌ પ્રથમ તો કે ભાઈ માટી ક્યાંથી નીકળી? પૃથ્વીમાંથી નીકળી, ધરતીમાંથી નીકળી. પથ્થર શેમાંથી નીકળ્યા? તો કે આ પૃથ્વીમાંથી ધરતીમાંથી નીકળ્યા. સોનાનો ટુકડો ક્યાંથી નીકળ્યો? તો કે ભાઈ પૃથ્વીમાંથી તો ધરતીમાંથી નીકળે. તો બધાની અંદર જે તત્વ શું છે? તત્વ તો એક જ છે, માટી અથવા ધરતી. તો પછી બધાને સમાન દ્રષ્ટિથી જોવે, એટલે કે એનું જે એસેન્સ છે ને એ ચીજ જોવે છે. એમાં સોનાનો ભાવ નથી જોતો કે માટીનો ભાવ નથી જોતો, પણ એ બધામાં જોવે છે કે બધું માટી અને ધરતી ને પૃથ્વીમાંથી નીકળ્યું ને, એટલે કે એસેન્સ જોયું. અને બીજી રીતે હજી એનાથી ઉપર સરસ રીતે કેવી રીતે જોવે ત્યાં ગુણાતીત વ્યક્તિ? તો કે ભાઈ આ ધરતી ને બધું કોણે બનાવેલું છે? પરમાત્મા તો બધું બનાવેલું છે. ઈજ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન વિજ્ઞાન યુગમાં આપણે જાણી ગયા. એટલે કે આ બીજી ચીજ સરસ મજાની જોવાની દ્રષ્ટિ, એ બધું એમનું જ બનાવેલું છે બધું આપણે, અને એમના થકી જ છે બધું. તો પછી આપણે શું કામ એમાં ડિફરન્સ કરવું? બધું સારું જ છે. એવી જ રીતે એટલે કે આ બે રીતે માટીનો ઢગલો, પથ્થર તથા સ્વર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે. આવી રીતે સમાન દ્રષ્ટિ કેળવી શકે છે જ્યારે ગુણાતીત થઈ જાય. જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન બની રહે છે. ડેફિનેટલી સુખ અને દુઃખમાં જો સ્ટેબલ રહેતો હોય તો અનુકૂળ અને પ્રતિકૂળ એટલે કે ફેવરેબલ અને અનફેવરેબલ કન્ડિશનમાં એમાં પણ એને કઈ ફરક પડતો નથી. જે ધીર છે, ડેફિનેટલી જ્યારે ઉદાસ અને દિવ્ય હોય તો ધીર રહેવાનું જ છે આપણે. અને પ્રશંસા તથા બુરાઈમાં માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે. એને કાંઈ ફરક નથી પડતો કે ભાઈ એનું તમે કોઈ માન આપે કે અપમાન આપે, એની કોઈ આપણે પ્રશંસા કરે અથવા એની કોઈ આપણે કહીએ ને કે ભાઈ ગુણ ગાય અથવા કોઈ એની બુરાઈ કરે,
એને કાંઈ ફરક નથી પડતો. એ શું સમજે છે કે ભાઈ સામેવાળો માણસ તમો ગુણમાં છે એટલે મારી બુરાઈ કરે છે, અને આ માણસ જે છે થોડોક સાત્વિક માણસ છે ને બધું ખબર છે એટલી મારી પ્રશંસા કરે છે. અથવા તો એને કંઈક એવું મતલબ હશે, મારી પાસેથી કંઈક બેનિફિટ કરાવવો હશે એટલા માટે રજોગુણમાં છે એવી રીતે મારી પ્રશંસા કરે છે. એને બધું પાછળ છે ને ત્રિગુણી માયાને જ કનેક્ટ કરી લે. કોઈ માન અને અપમાન માન આપતું હોય, ઠીક છે ચાલો એ સાત્વિક ગુણમાં જીવે છે. આપણે જેમ જોઈએ ને કે મહાપુરુષોનું, વડીલોનું, માતા પિતાનું બધાને આપણે માન આપવું જોઈએ, એટલે એ સાત્વિક ગુણ થઈ ગયો. અને આને કઈ સમજાતું નથી, આ અજ્ઞાનમાં છે એટલે તમો ગુણમાં જીવે છે એટલે મારું અપમાન કરે છે. એટલે આવી જ રીતે બધાને એકદમ સમજી ગયો. જે શત્રુ તથા મિત્રની સાથે સમાન વ્યવહાર કરે છે. આમાં પણ આપણે ગઈકાલે સમજી ગયા હતા કે ભાઈ શત્રુ એટલે કોણ, તો કે ભાઈ જયારે આપણે 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં આપણે જાણ્યું હતું કે ભાઈ સામેવાળો એને શત્રુ સમજતો હોય એ, પણ આના માટે તો કોઈ શત્રુ કે મિત્ર કઈ છે જ નહીં. બધું બધાને સમાન તરીકે છે અને બધાની સાથે સમાન વ્યવહાર બી હોય છે. અને જેને બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે. ભૌતિક કાર્યોનો પરિત્યાગ એટલે કે શું કે ભાઈ જાણી ગયો છે કે ભાઈ પોતાના જીવનનું લક્ષ્ય શું છે, ભગવાનની પ્રાપ્તિ કરવી. ભગવાનની પ્રાપ્તિ કરી એટલે ભગવાનની ભક્તિ કરવી અને પોતાનું જે સ્વધર્મ ને બધું જે નિભાવવાનું એ કરવાનું. એટલે કે સ્વધર્મ નિભાવતો હોય અને બાકી બધા જે કર્મો હોય એ ઓટોમેટિકલી એના મનમાંથી બધા ખરી ગયા હોય આપણે. એટલે કે આ બધી ચીજને જો તમે સમરાઇઝ કરશો તો ટોટલ 9 ગુણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા બતાવે છે. એટલે કે આ બ્રેકેટમાં 9 લખેલું છે. એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. એટલે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગુણાતીત વ્યક્તિની ડેફિનેશન આપે છે, આપણને વ્યાખ્યા આપે છે, એનું આચરણ કેવું હોય છે એ સમજાવે છે, એની જીવનશૈલી કેવી હોય છે એ સમજાવે છે, જે અર્જુનના પ્રથમ 2 પ્રશ્ન હતા એ રીતે. હવે ભગવાન શ્રી કૃષ્ણ જેનો ત્રીજો પાર્ટ હતો એ પ્રશ્નમાં ત્રીજો પ્રશ્ન કે ભાઈ કેવી રીતે ઓળંગી શકે છે, અને એ આપણા માટે બહુ મહત્વની ચીજ છે. અને હવે એનું આપણે સોલ્યુશન જોઈએ આપણે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું સોલ્યુશન આપે છે. સોલ્યુશન એકવાર વાંચશો તો આપણને લાગશે કે બહુ સરળ સોલ્યુશન છે, પણ એની પાછળ આપણે જે ગુહ્ય રીતે જોશું ને ત્યારે જ એને આપણને ક્લિયર થશે કે ભાઈ આને આપણે કેવી રીતે આપણે આચરણમાં મૂકવું જોઈએ. અને એ ચીજ જયારે આપણે મૂકીએ આચરણમાં ત્યારે આપણા માટે સરળ થતું અથવા સહજ આસ્તે આસ્તે થઈ જાય. બાકી ખાલી વાંચીને આપણે સમજી લેશું કે આ તો બહુ સરળ અને સહજ છે, આપણે એવું નથી. આપણે આચરણમાં મૂકવું ત્યારે આપણને સરળ અને સહજ આપણે આસ્તે આસ્તે થાય છે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં આપણને એનું સોલ્યુશન આપે છે કે જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી, એટલે કે ગમે તે સિચ્યુએશન, કમ વોટ મે, whatever is the situation, whatever is the circumstances, અવિચલ ભાવથી, એટલે કે મનમાં કોઈ જાતની દુવિધા નહીં, મનમાં કોઈ જાતની શંકા નહીં, મનમાં કોઈ જાતના એવા પ્રશ્નો નહીં, એટલે કે સંપૂર્ણપણે શ્રદ્ધાથી અને ભાવનાથી આવી રીતે પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે. જ્યારે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે. એટલે કે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ એને મળે છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. એટલે કે ખાલી ભગવાનની આવી રીતે અવિચળ ભાવથી આપણે જો ભક્તિ કરીએ તો પણ આપણે ગુણાતીત થઈ જઈએ છીએ, અથવા 3 ગુણોને પાર કરી જઈએ છીએ. હવે તમે કહેશો આટલો સરળ ઉપાય કેવી રીતે? હાઉ ઇઝ ઇટ? હવે આપણે પહેલા ત્યાં સુધી સમજી લઈએ, પછી આ છેલ્લો પાઠ લેશું આપણે કે ભાઈ આજે માની લો ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણને પહેલા જ કીધું કે ભાઈ જે આવી રીતે મને સમજી લે છે કે 3 ગુણોનો સ્વામી છું, અને જે કાંઈ પણ બધા કર્મ થાય છે બધા ત્રિગુણી માયાના હેઠળ થાય છે. 2 ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ પેલા કન્ડિશન તરીકે સમજાવી દીધી, પછી જ એના આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં આપણને કહે છે કે મારી પૂર્ણ રીતે ભક્તિ કરતો હોય એ રીતે. તો હવે તમે મને કહો, આપણે કોઈ ચીજમાંથી આપણને છુટકારો મેળવવો હોય, અથવા તો કોઈ ચીજને આપણે ઓળંગવી હોય, અથવા તો માની લો આપણે એક બીજો એક્ઝામ્પલ લઈએ કે આપણને કોઈ કામ કરાવવાનું છે. હવે સરકારી ઓફિસમાંથી આપણે કોઈ કામ કરાવવાનું છે, આપણે ઓફિસર પાસે જઈએ. આપણે હવે એ ઓફિસરના પાવરમાં જો ન હોય, એ પણ એના હેઠળ જ જીવતો હોય, એ પણ કોઈકના અંડરમાં કામ કરતો હોય, તો આપણું એ કામ કરી શકે? આપણે ડેફિનેટલી ન કરી શકે આપણે, કારણ કે એની પાસે પાવર જ ન હોય. હવે એના માટે પાછું આપણે એના ઉપર સર્વોપરી ઉપર જવું પડે છે, જે એકદમ ટોપમોસ્ટ ઓથોરિટી હોય, જે આ બધા પાવર ને બધા બનાવતા હોય, બધા સત્તા ને બધું બનાવતા હોય, એની જ પાસે આપણને જઈએ તો જ આપણું કામ થાય, તો જ એ આપણને સરસ મજાનું સોલ્યુશન નહીં આપે. બાકી આપણે બધા નીચલા લોકો પાસે જઈએ તો આપણું સોલ્યુશન આવે? ન જ આવે. એ લોકો તરત કે ભાઈ આ તો મારાથી શક્ય નથી, આ તો મારા પાવરમાં છે નહીં, આ તો મારા ઓલામાં આવતું નથી, હું તો આમ નહીં કરી શકું. એટલે કે આપણે એકદમ ટોપમોસ્ટ માણસ પાસે જવું જ પડે,
તો જ એ આપણને છોડાવી શકે અથવા તો આપણું કામ પૂરું કરી શકે અથવા તો જે આપણને જોતું એ આપી શકે અને જે આ રીતે બધા પાવર ને બધાને બનાવતું હોય એવી રીતે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણના હેઠળ આ ત્રિગુણી માયા આવેલી છે. હવે આપણે કોઈકની પણ પાસે જઈએ કે ભાઈ તમે મારું આ કામ કરાવી દો, ક્યાંથી કરાવી શકવાનું આપણું કામ? કારણ કે એની પાસે તો પાવર જ નથી નહીં. એટલા માટે શું છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ જે લોકો મારી ભક્તિમાં પ્રવૃત્ત થાય છે, એટલે કે આવી રીતે જયારે આપણે ભગવાનને અપીલ કરીએ કે જે એના માલિક છે, જે આ ત્રિગુણી માયા બનાવી છે, એના સ્વામી છે અને એના નિયંત્રણ હેઠળ છે, નહીં કે ભગવાન શ્રી કૃષ્ણ એમના નિયંત્રણ હેઠળ છે અને એમને પાસે પાવર છે કે આ ત્રિગુણી માયાને તરત ઓર્ડર આપી શકે કે ભાઈ આને તું મુક્ત કરી દે અથવા તો આને તું છોડી દે. તો જ્યારે આવી રીતે આપણે એ ટોપમોસ્ટ ઓથોરિટી પાસે જઈએ, આપણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જઈએ, એમની શરણાગતિ લઈએ, એની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ, એમને આપણે રિક્વેસ્ટ કરીએ તો એ ત્રિગુણી માયાને તરત ઓર્ડર આપે અને તરત ને તરત એને માનવો જ પડે અને એ પ્રમાણે આપણે આ ચંગુલમાંથી આપણે છૂટી જઈએ. આપણે આ રીતે આપણે આખું સમજી ગયા કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કર્યા સિવાય આપણને કોઈ રસ્તો નથી અને એ જ રીતે આપણે આ ત્રિગુણી માયાથી આપણે ઓળંગી શકીએ અથવા ગુણાતીત થઈ શકીએ. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને આ પ્રકારે એટલે કે આવી રીતે એટલે કયા પ્રકારે? તો કે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરીને આપણે પણ અવિચળ ભાવથી. અને અવિચળ ભાવ બી કેવી રીતે? તો કે દરેક પરિસ્થિતિમાં. આ બધી ચીજ હવે પાછી એ રીતે સમજતા જઈએ તો આપણને ઓર ક્લિયર થઈ જાય. તો તે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે, એટલે કે ઓલમોસ્ટ એને ભગવાનને પ્રાપ્ત કરી લીધેલા ઈષ્ટ સુધી આપણે પહોંચી ગયા કહેવાઈએ જયારે આપણે ત્રિગુણી માયાને આવી રીતે ઓળંગી જઈએ ત્યારે. તો આ રીતે આપણો અહીંયા 14મો અધ્યાય કવર થાય છે. આપણે વાંચા કલ્પના કૃપા સિંધુ એવ છે પતિતાનામ પાવન ભયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. આના સંદર્ભમાં હવે જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ રાજેન્દ્ર પ્રભુજી. હરે કૃષ્ણ પંકજ પ્રભુજી. હરે કૃષ્ણ. પંકજ પ્રભુજી, આપનો પ્રશ્નનો સોલ્યુશન મળી ગયો આપને? ઉત્તર ગઈકાલે જે આપ પૂછતા હતા? હરે કૃષ્ણ પંકજ પ્રભુજી. દર્શા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. જી પ્રભુજી, આપણે આગલા શ્લોકમાં જોયું ને 25મા શ્લોકમાં કે ગુણાતીત વ્યક્તિ છે એ તમોગુણી વ્યક્તિને પણ આમ બધી વ્યક્તિઓનો સમાન દ્રષ્ટિથી જુએ છે, જે ગુણાતીત વ્યક્તિ છે તે. પણ તમોગુણી વ્યક્તિ ધારો કે અપશબ્દો બોલે અથવા ગુસ્સો કરે કે ગમે તેવું વર્તન કરે તો એ જે ગુણાતીત વ્યક્તિ છે એને સહન કરી લેવું જોઈએ કે પછી એને સમજાવવું જોઈએ? એને કહીને ખોટું કરે છે? માતાજી, સૌ પ્રથમ જયારે સામેવાળો માણસ જયારે આવો ઉત્સુક હોય અથવા અપશબ્દ બોલતો હોય, આપણું અપમાન કરતો હોય અથવા તો ક્રોધિત હોય, તો જે ગુણાતીત માણસ હોય ને સૌ પ્રથમ તો એને શાંતિથી સાંભળે. કારણ કે એને જ્ઞાન થઈ ગયું છે કે સામેવાળો માણસ અત્યારે ક્રોધમાં છે અને જયારે માણસ ક્રોધિત હોય છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં 62 અને 63મા શ્લોકમાં સમજાવ્યું કે ક્રોધ કેવું આપણે વિનાશ નોતરે છે. તો એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જે હોય કહેવાના પ્રમાણે જે ગુણાતીત વ્યક્તિ હોય એ ઓન ધ સ્પોટ રિએક્ટ ન કરે, એ પણ એટલો એક્સાઇટેડ ન થાય, એના ગુસ્સાની સામે પોતે ગુસ્સો દેખાડે કે એવી રીતે. ત્યારે ને ત્યારે હોઈ શકે શાંત જ રહે અને એના પછી એને લાગે કે ભાઈ સામેવાળા માણસનું સાચે ભૂલ અથવા છે, ત્યારે પછી બીજું એવી તક ગોતી એને સમજાવવાની કોશિશ કરે અથવા તો એને કહે કે ભાઈ તે આજે મને કીધું આ પ્રમાણે બરાબર નહોતું. જ્યારે સામેવાળો માણસ પણ એ પ્રમાણે સાંભળવાની પોઝિશનમાં હોય ત્યારે. પણ જો સામેવાળો માણસ હજી સાંભળવાની પોઝિશનમાં ન હોય તો એને કોઈ માણસ આવી રીતે કે નહીં. કારણ કે ગુણાતીત વ્યક્તિ સમજી ગયો છે કે ભાઈ એ તમો ગુણમાં અત્યારે જીવે છે, એના પ્રમાણે એનું ફળ એને ઓટોમેટિકલી મળી જશે બસ. પણ જો હા ડેફિનેટલી ચાન્સ મળે તો સમજાવવાની કોશિશ પાછળથી કરે, પણ ઓન ધ સ્પોટ તો ક્યારેય રિએક્ટ ન કરે. બહુ સરસ, ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. જી, બીજા કોઈનો હેન્ડ રેઝ હતો મારા ખ્યાલથી? કોનો હતો હેન્ડ રેઝ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આને મારા ખ્યાલથી એક દાખલા તરીકે જો સમજવું હોય તો તલવાર અને ઢાલ, બે માણસો લડતા હોય ને બે તલવાર કાઢે તો કાપાકાપી જ થાય. પણ જો એક માણસ ઢાલ ધરી દે તો ઢાલ ધરવા વાળો તો બચી જ જાય છે, પણ સામે વાળાનો બી બાય ચાન્સ
2-4 તલવારના ઘા મારીને શાંત થઈ જાય. શાંતિ. બરાબર છે એકદમ આપની વાત. સરસ દાખલો આપ્યો. ધન્યવાદ રાજેન્દ્ર પ્રભુજી. સરસ પ્રભુજી, ધન્યવાદ ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હાલો. જી દીપિકા માતાજી, આપનો એન્ટ્રી હતો કદાચ. આમાં આ અધ્યાયમાં મેં સમજ્યું છે કે લાઈક તમે જે બી એક્સપ્લેન કર્યું છે એમાં કીધું છે કે જન્મ લેવા માટે મીન્સ લાઈક આપણે સત્વગુણનો પ્રચાર કરવો જોઈએ તો આપણે ઉપરના કુળમાં જઈએ દેન રાજસિકમાં હોય તો આપણે પાછું આપણે આ જ બર્થમાં લઈએ દેન તામસ હોય તો એ આમાં લઈએ રાઈટ. પણ ઓલરેડી જન્મ આપણે લાઈક બે ગણ હોય, દેવગણ અને રાક્ષસ ગણ, રાઈટ. તો આના કેવી રીતે આપણે એને કમ્પેર કરી શકીએ કે આપણે ગયા જન્મમાં હવે કોઈ દેવગણમાં જન્મ લીધો હોય તો એને ગયા જન્મમાં સાત્વિક ગુણ કર્યા હશે એટલે એને આ જન્મમાં દેવગણમાં જન્મ મળ્યો છે, કાં તો રાક્ષસ ગણ હોય તો એને ગયા જન્મમાં એના ગુણ સારા નહીં હોય એટલે રાક્ષસ ગણમાં જન્મ આવ્યો છે. હા જી માતાજી, પણ એક આપનો ડિટરમાઇનિંગ ફેક્ટર તો છે જ ડેફિનેટલી કે જે કુળમાં જન્મ પ્રમેલો હોય. આજે જેમ કે આપને એક્ઝામ્પલ આપું, પ્રહલાદ મહારાજ, એમના હિરણ્યકશ્યપી એકદમ અસુરી ગણાતા આપણે, રાક્ષસ ઓલામાં જ ગણાતા આપણે. તેમ છતાં બી આપણે પ્રહલાદ મહારાજ એમાં જન્મ લીધો, પણ એમના ગુણ કેવા હતા અને જન્મ પહેલાથી જ ભગવાન શ્રી કૃષ્ણનો ભક્ત હતા આપણે. તો એવું નથી કે ભાઈ જે કુળમાં જન્મ થયો હોય તો એ બાય ડિફોલ્ટ અથવા તો બાય બર્થ અસુર થઈ ગયો અથવા તો બાય બર્થ દૈવી ગુણ વાળો થઈ ગયો, એવી રીતે બી નથી આપણે. પણ શું છે કે ભાઈ જેમ કે મનુષ્ય જન્મ મળ્યો હોય તો કે ભાઈ ડેફિનેટલી કંઈક ને કંઈક પાપ કર્મ બી કર્યા છે અને પુણ્ય કર્મ બી કર્યા છે, એટલા માટે એને મનુષ્ય જન્મ મળ્યો છે આપણે. પણ હવે શું છે ભાઈ જેમ કે આપણે અસુરીમાં જ આપણે ટોટલી એવી રીતે જન્મ પ્રાપ્ત કરીએ અને આજે જેમ કે પ્રહલાદ મહારાજ બી માની લો એવા ગુણોથી આપણે જીવતા હોઈએ તો આપણે એને એવી રીતે વર્ણવી શકીએ કે ભાઈ ચાલો એ કુળમાં જન્મેલો છે ને એવી જ રીતે વર્તન નહીં છે. પણ પ્રહલાદ મહારાજનું તો આખું ટોટલી ડિફરન્ટ વર્તન હતું આપણે, તો આપણે એને કેવા સરસ મજાના આપણે ભક્ત તરીકે જાણીએ છીએ અને હિરણ્યકશ્યપને આપણે અસુર તરીકે જાણીએ છીએ. એવી જ રીતે હજી એક બીજો દાખલો બી લ્યો, જેમ કે રાવણ અને વિભીષણનો. રાવણ એને આપણે અસુરી તરીકે જાણીએ છીએ કે કેવી રીતે એમણે બધું સકામ કર્મને દ્વારા હતું અને પછી કેવી રીતે પોતાની તમો બુદ્ધિ વાપરીની પ્રમાણે એનો ગતિ થઈ. તો એ જ કુળમાં પણ વિભીષણે જન્મ લીધો હતો, પણ વિભીષણને તો જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું અને એને વિકુટા થઈને ભગવાન શ્રી રામની શરણાગતિ લીધી. તો એ રીતે પણ આપણે કહી શકીએ કે એવું જરૂરી નથી કે બાય બર્થ તમે એને સમજી લો કે ભાઈ અસુર જ છે અથવા તો એ પ્રમાણે એના ગુણો પ્રમાણે છે, કે એનું વર્તન કેવું છે. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું ને કે ભાઈ આચરણ એ બધું પણ બહુ મહત્વનું છે આપણે, તો આમ આપણે સમજી શકીએ ને. હરે કૃષ્ણ. પ્રભુજી, નરસિંહ અવતાર સતયુગમાં હતો? ના પ્રભુજી, રાજેન્દ્ર પ્રભુજી, નરસિંહ અવતાર સતયુગમાં નહોતો આપણે. સાંભળ્યું એટલે મને ડાઉટ લાગ્યો કે નરસિંહ અવતાર જો સતયુગમાં નરસિંહ અવતાર હોય તો હિરણ્યકશ્યપ તો આસુરી વૃત્તિ હતો, તો સતયુગ તો એમ જ કહેવાય ને કે આસુરી વૃત્તિના બહુ માણસો કે વૃત્તિ વાળા બહુ ઓછા હોય કે બહુ રેર હોય. આપણે દ્વાપર યુગ હતો આપણે લગભગ. નરસિંહ અવતાર દ્વાપર યુગ તો દ્વાપર યુગ હતો. હા, રામ ભગવાન બી દ્વાપર યુગમાં હતા? ના, રામ ભગવાન એના પહેલા હતા, તમારી ત્રેતા યુગમાં. ત્રેતા યુગ. ત્રેતા યુગમાં. પ્રભુએ કયો અવતાર લીધો? જી પંકજ પ્રભુજી, શું કહો છો? સતયુગમાં પ્રભુએ કયો અવતાર લીધો? સતયુગમાં આપણે છે ને જે ઓલો મત્સ્ય અવતાર ને કશ્યપ અવતાર ને પછી વરાહ અવતાર પછી વામન અવતાર, એ બધા આપણે કહી શકીએ કે ભાઈ સતયુગમાં અવતાર હતા. આ જેમ યુગ બદલાય એમ જે આ સતોગુણ, રજોગુણ અને તમોગુણ નો પ્રભાવ બી બદલાતો રહેતો. હા, ડેફિનેટલી. એટલે એક જ યુગમાં 3-4 અવતાર લીધેલા છે ખરા એમ? હા, કારણ કે સતયુગ તો બહુ લાંબો છે ને આપણે. 4,32,000 × 4 કરો એટલે કે લગભગ 17,28,000 વર્ષનો આપણે સતયુગ છે. ઓકે.
જી ચિંતન હરે પ્રભુજી કૃષ્ણ પ્રભુજી. હા હરે કૃષ્ણ ચિંતન પ્રભુજી બોલો. પ્રભુજી આપણે આ પાંડવ જે હતા એને તો કૃષ્ણ ભગવાનના માર્ગ પર જ ચાલેલા હતા, પણ તો એમને તો મુક્તિ પ્રાપ્ત નહોતી થઈ ને. એ લોકો બધા ઉચ્ચતર લોકમાં ગયા હતા આપણે. પણ એમાં જ્યાં મેં એમ સાંભળેલું છે કે ખાલી યુધિષ્ઠિર મહારાજને સ્વર્ગ પ્રાપ્તિ થઈ હતી, બાકી કોઈ ત્યાં સુધી પહોંચી નહોતું થઈ. હા એ છે પ્રમાણે સ્ટોરી પ્રમાણે જ છે કે બધા ઉચ્ચતર લોકમાં ગયા હતા આપણે ડેફિનેટલી, અને એમાં સૌથી વધારે ઉપર આપણે યુધિષ્ઠિર મહારાજ ગયા હતા. ઓકે, એટલે આપણે એમ કહી શકીએ કે એ બધાને પણ મુક્તિ પ્રાપ્ત થઈ હતી. હા ઓકે, ઠીક છે, ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ ધન્યવાદ પ્રભુ. ચેટ બોક્સમાં કંઈક પ્રશ્ન છે? શું છે આપણે? નરેન્દ્ર પ્રભુજી પૂછે છે કળિયુગ કેટલા વર્ષનો છે? કળિયુગ 4,32,000 વર્ષનો છે. ચાલો, બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આપણે કાલે ફરીથી મળશું. કાલે આપણે 15મો અધ્યાય લેશું, પુરુષોત્તમ યોગ. બહુ સરસ અધ્યાય છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ધામ વિશે જણાવશે અને 2-3 ચીજ અગત્યનું જ્ઞાન આપણને આપશે એમાં. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.